ના રહ્યા તહેવારો, તારા વિના નોમ ના રહ્યા તહેવારો, તહેવારો મારે શું કોમના. હું તોડ્યા દિલથી મારા વ્યવહારો, વ્યવહારો રાખ્યા બીજા ઘરના. હું બીજે હડકાવે દીવા, દિલય મારા બળ્યા, બીજે હડકાવે દીવા, દિલય મારા બળ્યા. બાળીને તું રાખ રે કરે, હો પૂરે રંગોળી બીજા ઘરની, આ દિવાળી મારે ખાલી નોમની. અરે રે તારા વગરની મારે શું કોમની. મારી બેન ચકુનું તું ધ્યાન રાખજે. ચકુ ને ચકુ તો હંમેશા ખુશ જ રહેશે. તમે એની ચિંતા ના કરો, તમે તમારું ધ્યાન રાખો. ચકુ તો નસીબમાં નથી. યાદોમાં દુઃખ સહેવાઈ ગયું, જીવન અમારું બદલાઈ ગયું. પણ મોતનો ઇંતજાર જરૂર રહેશે. ચાલો દોસ્તો, હવે હું જાઉં. હસવું ભૂલી ગયો હું તો ત્યારથી, મારું મને કોઈ છોડી ગયું. હું તારા વગરની સાંજ વેરન લાગ્યા કરે, આંસુના ટીપે ટીપે યાદ તારી આવ્યા કરે. હાવ આવું ચમતું કરે, હો પૂરે રંગોળી બીજા ઘરની, આ દિવાળી મારે ખાલી નોમની. ઓ ચકુ મારી તારા વગરની મારે શું કોમની. આઈનો તારી અસ્તિત્વ બતાવે છે, પણ આંખો હકીકત બતાવે છે. અને મેં દિલીપની આંખોમાં તારી માટે સાચો પ્રેમ જોયો છે. તને શું લાગે છે એ તારી નફરતના કારણે તારાથી દૂર છે? પણ એવું કંઈ નથી, એ તારી ખુશીઓના કારણે તારાથી દૂર છે. અને આ જ એનો નિસ્વાર્થ પ્રેમ છે. અને હવે તારી પાસે આ છેલ્લો મોકો છે. રાખતી હતી જે મને રે પ્યારથી, મળવું તો દૂર ના જોવા મળી. આવું આવું કહીને ચકુ તું ના રે આઈ, એમ એમ કરતા દિવાળી આઈ. હો પહેલી વાર મળ્યા મુલાકાત યાદ છે, દિવાળીના દિવસની વીતેલી આ વાત છે. લાગે એ ભૂલી રે ગઈ, હો પૂરે રંગોળી બીજા ઘરની, આ દિવાળી મારે ખાલી નોમની. ઓ ચકુ મારી તારા વગરની મારે શું કોમની. હો પૂરે રંગોળી બીજા ઘરની, આ દિવાળી એ મારે ખાલી નોમની. ચકુ, હું આવી જિંદગી જીવવા નથી માંગતો. એના કરતાં તો તું મને મોત આપી દે. દિલીપ, મારી પણ મજબૂરી છે, કારણ કે તમારી પાસે તમારું શહેરમાં કામ કરવાનું સપનું હતું અને મારી પાસે મારા ભાઈની જવાબદારી, જે માનસિક રીતે બીમાર છે. પણ મને શું ખબર હતી કે તમારા શહેરમાં ગયા પછી
મારા સાથે આવું બની જશે. પ્રેરણા અને ચિંતન એકબીજાને પ્રેમ કરતા હતા ને બહુ જલ્દી લગ્ન પણ કરવાના હતા. પણ તેમને ઘર પરિવારના કારણે થોડા સમય માટે આ વાત છુપાઈ રાખી હતી. દિવાળીના થોડા દિવસો પહેલા એ લોકો મળવા આવ્યા હતા, પરંતુ મારા માસૂમ ભાઈના એક ભૂલના કારણે થોડા સમયમાં મારી જિંદગી આખી બદલાઈ ગઈ. જ્યારે મને એ વાતનું ભાન થયું કે હવે મારો ચહેરો પહેલાં જેવો સુંદર નથી, ત્યારે મને એ વાતની ચિંતા થઈ કે શાયદ હવે મારી આ હાલત તમારા પર બોજ બની જશે ને તમને આ વાતની જાણ ન થાય એ માટે મેં બધાને મનાવી લીધા. પણ દિવાળીના દિવસે તમે અચાનક આવી ગયા, જેની જાણ મને પ્રેરણાએ કરી. અને મારી આવી હાલત તમારાથી છુપાવવા માટે ઘરેથી થોડા સમય માટે ભાગી જવાની હતી, અને એમાં પ્રેરણાના મંગેતર મારી મદદ કરવાના હતા. પરંતુ એ વસ્તુ જોઈને તમે કંઈક ખોટું સમજી બેઠા, અને પ્રેરણાએ મને એ વાતની જાણ કરી કે જેમ ચાલે છે એમ જ ચાલવા દે. અને અમે બધાને પ્રેરણાના મંગેતર સાથે એવું નાટક રચાયું કે મારા લગ્ન થઈ ગયા છે. શાયદ એ વાત જાણીને તમે મારાથી દૂર થઈ જાઓ. તમે દૂર તો થઈ ગયા, પણ એટલા માટે કે હું એમની સાથે ખુશ હતી. મારી ખુશી માટે તમે તમારા પ્રેમની કુરબાની આપવાના હતા, પણ શાયદ મારા નસીબમાં હવે તમારો સાથ નથી. તારા રંગરૂપથી નહીં, તારા આત્માથી પ્રેમ કરું છું. કહીને ચકુ તું ના રે આઈ, એમ એમ કરતા દિવાળી આઈ. હો પહેલી વાર મળ્યા મુલાકાત યાદ છે, દિવાળીના દિવસની વીતેલી આ વાત છે. લાગે એ ભૂલી રે ગઈ